विद्यार्थी मित्रों धोरण सात की अंदर अपने पाठ चार हास्य योग એટલે કે હસવા જેવું એ આપણે આજે જોવાનું છે. તો અહીંયા આપણે સૌથી પહેલા સંસ્કૃતમાં પાઠ વાંચીશું. આપણી કહો, આપણી કહો એટલે દુકાનદાર. દુકાનદાર શું કહે છે? ગ્રાહકમ પ્રતિ, ગ્રાહકને કહે છે. એતત યંત્ર ક્રીણય ક્રીણાતુ ક્રયણ યોગ્યમ અસ્તિ. શું કહે છે? એતત એટલે આ. અહીંયા આપણી કહે એટલે દુકાનદાર. આપણી ક એટલે દુકાનદાર. પ્રતિ એટલે ની તરફ. પ્રતિ એટલે ની તરફ. ગ્રાહકની પ્રતિ જોઈને કહે છે કે એતત યંત્ર ક્રીણાતુ. અહીંયા તમને જે શબ્દો અંદર ચોપડીમાં આપેલા છે શબ્દાર્થ માટે એ હું અહીંયા નહીં લખતી. તો એતત એટલે આ, યંત્ર એટલે યંત્ર, ક્રીણાતુ એટલે ખરીદવા, ખરીદો, ક્રયણ યોગ્ય અસ્તિ ખરીદવા લાયક છે. શું કહે છે? આ યંત્ર તમારે ખરીદવું હોય તો ખરીદી શકો છો, આ તમારા ખરીદી માટે યોગ્ય છે. ગ્રાહક હ, ગ્રાહક કહે છે. તસ્ય કા વિશેષતા અસ્તિ. તસ્ય એટલે તેની, કા એટલે શી, તસ્ય એટલે તેની, કા એટલે શી, તેની શી વિશેષતા છે. એમ કે એવી તો શું વિશેષતા છે એની કે આ ખરીદવા યોગ્ય છે. આપણી કહો, દુકાનદાર કહે, એતત યંત્ર ભવતઃ 50% પ્રતિશતમ કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ. શું કહે છે? એતત યંત્ર એટલે આ યંત્ર, ભવતઃ એટલે તમારો, 50% એટલે 50% પ્રતિશત કામનો બોજો અલ્પમ એટલે ઓછો કરિષ્યતિ કરશે. શું કહે છે? આ યંત્ર તમારા 50% કામનો બોજો ઓછો કરશે. ગ્રાહક હ, તરહી કૃપયા બે યંત્રે દદાતુ. હવે એમણે એવું કીધું, અહીંયા જો હસવા યોગ્ય છે એટલે શું છે? ગ્રાહકે શું કીધું કે તેની શું વિશેષતા છે? તો દુકાનદાર શું કહે છે કે આ યંત્ર તમારો 50% કામનો બોજો ઓછો કરી દેશે. એટલે ગ્રાહક શું કહે છે? તો બે યંત્ર આપો. તરહી કૃપયા બે યંત્રે દદાતુ. તરહી એટલે તો, કૃપયા એટલે કૃપા કરીને, બે યંત્રે દદાતુ, બે એટલે બે, તો તમે બે યંત્ર આપો. કેમ? તો 100% કામનો ભાર ઓછો થઈ જાય ને, તો કરવું જ ના પડે એટલા માટે કહે છે. જો આ એક યંત્ર 50% કામનો બોજો ઓછો કરી દે તો બે લઈ લઈએ. ગ્રાહક હસવા માટે કહે છે કે બે લઈ લઈએ તો બિલકુલ કામનો બોજો ઓછો થઈ જાય, એટલે કામ કરવું જ ન પડે એટલા માટે ગ્રાહકે કીધું. તો કૃપા કરીને બે યંત્ર આપો. તરહી એટલે તો, તરહી એટલે તો, દદાતુ એટલે આપો, દદાતુ એટલે આપો. ફરીથી આનું આ તમને અહીંયા જે ભાષાંતર કરાવું છે ધ્યાન રાખજો. આપણી કહ, ગ્રાહક પ્રતિ, દુકાનદાર ગ્રાહક તરફ જોઈને કહે છે, એતત યંત્ર ક્રીણાતુ, આ યંત્ર ખરીદો, ક્રયણ યોગ્ય અસ્તિ ખરીદવા યોગ્ય છે. ગ્રાહક હ, તો ગ્રાહક શું કહે છે? તસ્ય કા વિશેષતા અસ્તિ, તેની શી વિશેષતા છે. આપણી કહ, એતત યંત્ર ભવતઃ 50% પ્રતિશતમ કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ. શું કહે છે? આ યંત્ર તમારો 50% કામનો બોજો ઓછો કરી દેશે. ગ્રાહક કહે છે, તરહી કૃપયા દ્વે યંત્રે દદાતુ, તો કૃપા કરીને મને બે યંત્ર આપો. કેમ? તો એક યંત્ર 50% કરે તો બીજો 50% કરે, 100% કામનો બોજો ઓછો થઈ જાય, તો એમને કામ કરવું પડે નહીં, એટલા માટે બે યંત્ર માગે છે. હવે બીજું એક, આને આમ આપણે કહીએ છીએ ઇંગ્લિશમાં બધા જોક્સ કહીએ છીએ ને, આ જોક્સ જેવું છે. હવે બીજું છે, શિક્ષક હ, છાત્રાયાહ ગૃહકાર્ય દ્રષ્ટવા. શિક્ષક શું કહે છે? વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને, જો અહીંયા દ્રષ્ટવા, ત્વા, ત્ય અને ય, સંબંધક, ભૂત, કૃદંત, આ એનો દ્રષ્ટવા એટલે જોઈને. શિક્ષક વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને કહે છે. શું કહે છે? ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષાઃ. બહવઃ એટલે ઘણી બધી,
बहुत એટલે ઘણી બધી, દોષાહા એટલે ભૂલો, દોષાહા એટલે ભૂલો, શું કહે છે તારા ગૃહ કાર્યમાં ઘણી બધી ભૂલો છે, વિદ્યાર્થીને કીધું એમણે કે આ ગૃહ કાર્યમાં ઘણી બધી ભૂલો છે, તાન તાન અપિ ભવાન એષ એવ કરોતિ, શું કહે છે તો પણ તું એકલો જ એમ કે ગૃહ કાર્ય કરે છે, તો વિદ્યાર્થી શું કહે છે છાત્ર એટલે વિદ્યાર્થી મહોદય, હવે અહીંયા શિક્ષકને મહોદય કીધા છે, કોઈ માનવાચક શબ્દ માટે આપેલું મહોદય છે, એતે સર્વે દોષા અહમ એકમ ન એવો ન કરોમિ, શું કહે છે એતે સર્વે આ બધી ભૂલો, દોષા એટલે ભૂલો, અહમ એટલે હું, એકહ એવ ન કરોમિ, આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી, ગૃહ પાઠ લેખને મમ પિતા અપિ સહાયતામ કરોતિ, શું કહે છે આ હું લેસન ગૃહ કાર્ય કરવા બેસું છું ને એમાં મને મારા પિતા પણ મદદ કરે છે, એટલે મારા પિતા પણ આ ભૂલો કરે છે, હું એકલો કરતો નથી, ફરીથી એનો ફકરો કહું ફરી, શિક્ષક શિક્ષક કહે છાત્રાય ગૃહ કાર્ય દ્રષ્ટવા, વિદ્યાર્થીનું ગૃહ કાર્ય જોઈને, ભવતઃ ગૃહ કાર્ય બહવ દોષાઃ, તારા ઘરકામમાં ઘણી બધી ભૂલો છે, તાનપિ ભવાન એક એવ કરોતિ, તું એકલો જ ગૃહ કાર્ય કરે છે, તો છાત્ર વિદ્યાર્થી કહે છે મહોદય સાહેબ એતે સર્વે દોષા અહમ એકવ એવ જ ન કરોમિ, શું કહે છે આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી, પાઠ ગૃહ પાઠ લેખને મમ પિતા અપિ સહાયતામ કરોમિ કરોતિ, શું કહે છે ઘરકામ કરવામાં મને મારા પિતા મદદ કરે છે, મને મારા પિતા પણ મદદ કરે છે, હવે ત્રીજી ભૂલ આપણે ત્રીજું જોઈએ છે, ગૃહસ્વામી ઘરના માલિક, ગૃહસ્વામી એટલે ઘરના માલિક, અતિથિ પ્રતિ કોઈ ઘરે મહેમાન આવે છે, અતિથિ એટલે મહેમાન આવે છે એમની તરફ જોઈને, ભવાના આગચ્છતુ તમે આવો, શ્વાન ભયમ ન અનુભવતું તમે આ કૂતરાથી ડરશો નહીં, જો શ્વાન એટલે કૂતરો, ભયમ એટલે ડર, ન અનુભવતું તમે ડરશો નહીં, અતિથિ તો મહેમાન શું કહે છે કિમ સહ ન દંશતિ, શું તે કોઈને કરડતો નથી, ગૃહસ્વામી તસ્ય દંશન સ્વભાવ અસ્તિ વા ન વા ઇતિ અહમપિ ન જાનામિ, કે છે તેનો ડંકવાનો સ્વભાવ તો છે કે નહીં એ હું જાણતો નથી, યતઃ એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુના ભવિષ્યતિ, જે એનો સ્વભાવ પરીક્ષણ અધુના ભવિષ્યતિ, હમણાં જ ખબર પડશે એના સ્વભાવ વિશે, એમ કે શું કહે છે ફરીથી ગૃહસ્વામી શું કહે છે અતિથિ એમના મહેમાન આવે છે ઘરે તો એમના તરફ જોઈને શું કહે છે ભવાન આગચ્છતુ તમે આવો, શ્વાન ભયમ ન અનુભવતી તમે આ કૂતરાથી ડરશો નહીં, એટલે અતિથિ શું કહે છે કિમ સહ ન દંશતિ, શું તે કરડતો નથી, તો ગૃહસ્વામી કહે છે એટલે કે ઘરનો માલિક શું કહે છે કરડે છે કે નહીં એનો મને ખબર નથી, પણ એની હમણાં જ ખબર પડી જશે, કેમ શું કહે છે યતઃ એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુનામ ભવિષ્યતિ, એ કરડે છે કે નહીં એની હમણાં જ ખબર પડી જશે, આપણે અહીંયા થોડાક શબ્દાર્થ લખવાના છે, આની અંદર શ્વાન એટલે કૂતરો, અહીંયા તમારે શબ્દાર્થ પણ નોટમાં ઉતારવાના છે, આનું તમારે પરીક્ષાની અંદર આનું એક ફકરો પૂછાશે, પાઠમાંથી કોઈ પણ એક ફકરાનું ગુજરાતી તમારે લખવાનું રહેશે, શ્વાન એટલે કૂતરો, ભયમ એટલે ડર, તસ્ય દંશન સ્વભાવ અસ્તિ વા ન વા ઇતિ, શું કહે છે તેનો ડંકવાનો સ્વભાવ છે કે નહીં એ તો મને ખબર નથી, અહમ અપિ ન જાણામિ એ હું જાણતો નથી, યતઃ એતસ્ય, યતઃ એટલે જે, એતસ્ય એટલે અહીં સ્વભાવસ્ય, અહીં સ્વભાવની પરીક્ષણ અધુના ભવિષ્યતિ, અધુના એટલે હમણાં જ ખબર પડી જશે, અધુના એટલે હમણાં, એ કરડે છે કે નહીં એની હમણાં જ ખબર પડી જશે, એટલે એમ કે તમને કરડશે એટલે ખબર પડશે, હવે ચોથા નંબરનો છે એકદા ચોર દ્વયમ વિત્ત કોષે લુઠનમ કરોતિ, એકવાર ચોર દ્વયમ, દ્વયમ એટલે બે ચોર,
चोर द्वयम एटले बे चोर। वित्त कोषे एटले बैंक मां। लूंट थमन एटले लूंट चलावे छे, लूंट करे छे। एक वार बे चोर बैंक मां चोरी करे छे। बहुनी रूपकाणी प्राप्नोती, बहुनी एटले घणा बधा रूपिया मळे मेळवे छे। गृहम आगत्य वार्तालापम करोती, घरे आवीने आगत्य एटले आवीने, जो पाछो संबंध कृतदंत आव्यो आगत्य संबंधक भूत कृदंत आगत्य त्य आयो वा त्य ने या त्रण प्रत्ययनो जे शब्द होय એટલે સંબંધક ભૂત કૃદંત કહેવાય। તો આ પ્રમાણે અહીં શું કહે છે, ઘરે આવીને વાતો કરે છે બે જણા। પહેલો ચોર શું કહે છે, પ્રથમ ચોર પહેલો ચોર કહે કિયત ધનમ પ્રાપ્તમ तस्य ज्ञानार्थम धनगणनाम करोमि। आ केटलो बधु केटलो धन हसे ए जाणवा माटे आपणे आ धननी गणतरी करवी जोईए। आव के छे बे जण वातो करे छे। तो बीजो शुं के छे, व्यर्थ श्रमम मा करोतु, व्यर्थम एटले नकामू, नकामू श्रमम एटले मेहनत। શું કહે છે, નકામી મહેનત ન કરીશ કેમ, તો સ્વઃ આવતીકાલે વર્તમાન પત્રે સમાચાર પત્રમાં વાર્તામાં ગમિષ્યતિ એવ, શું કહે છે આવતીકાલે છાપા સમાચાર પત્રમાં એમ વાત આવી જ જવાની છે, તત ગણના જ્ઞાનમ ભવિષ્યતિ, ત્યારે જ આ ધનની ગણતરી કેટલી છે એની ખબર પડી જશે। કેમ, તો છાપામાં ક્યાંય પણ ચોરી થાય તો છાપામાં તેના સમાચાર આવી જાય કે આટલા રૂપિયાની બેંકમાં લૂંટ કરી એમ, એટલે એમ કે આપણે આ ધનની ગણતરી કરવી પડશે નહીં, આપણને કાલે જ ખબર પડી જશે કે આ ધન કેટલું છે। એટલે બીજા ચોરે એને સાચી સલાહ આપી કે આ ધન આટલું બધું આપણે નહીં ગણી શકીએ, આવતીકાલે સમાચાર પત્રમાં એના સમાચાર આવી જશે કે ધન કેટલું છે। હવે પાંચમું છે, વૃદ્ધ શંભુનાથ છે, અહીંયા બે દાદાઓનો વાર્તાલાપ છે। એક વૃદ્ધ શંભુનાથ છે, એ શું કહે છે, મમ પત્ની મમ ભોજનસ્ય પશ્યાત એવ ભોજનમ કરોતી। શંભુનાથ શું કહે છે, મારી પત્ની મારા ભોજન કર્યા પછી જ ભોજન કરે છે। તો રમાનાથ શું કહે છે, ભવતઃ ભાર્યાય સહ ભોજનમ ન કરોતી વા, શું તમે તમારી પત્ની સાથે ભોજન કરતા નથી। શંભુનાથ કહે છે, તથા તથા કિમપિ નાસ્તિ તેવું કંઈ પણ નથી, મમ ભોજનસ્ય પશ્યાત સા ભોજનમ કરોતિ, મારા ભોજન કર્યા પછી તે ભોજન કરે છે, તસ્ય કારણમ અસ્તિ તેનું કારણ છે। એટલે શું કહે છે, યતઃ આવ્યો હો એકા એવ કૃત્રિમ દંતાવલી અસ્તિ, શું કહે છે, જે અમારા બંને વચ્ચે એક જ કૃત્રિમ દાંતનું ચોકઠું છે, એટલા માટે પહેલા હું ચોકઠું પહેરીને ભોજન કરી લઉં પછી મારી પત્નીએ ચોકઠું પહેરીને ભોજન કરે છે, એટલા માટે કહે છે તેનું કોઈ કારણ નથી, મારા ભોજન કર્યા પછી તે ભોજન કરે છે, એનું એક જ કારણ છે કે અમારા બંને વચ્ચે એક જ દાંતનું ચોક કૃત્રિમ દાંતનું ચોકઠું છે એટલા માટે। તો અહીં આપણે આ પાઠનું ગુજરાતી ભાષાંતર જોઈ ગયા। હવે અહીંયા ટિપ્પણ લખ્યું છે, થોડું શબ્દાર્થ લખેલા છે અને જે ચોપડીમાં આપ્યા છે તે તમારે નોટમાં લખવાના છે, અને આ પાઠની અંદર તમારે આ પાઠમાંથી ફક્ત કોઈ પણ એક ફકરો જ પરીક્ષામાં પૂછાશે, તો એ ફકરાનું ભાષાંતર તમારે કરવાનું રહેશે। અહીંયા મેં તમને એક એક ફકરાનું ભાષાંતર કરાવેલું છે, તો દરેક વિદ્યાર્થી ફરજિયાત આ ભાષાંતર સાંભળશે અને એ પ્રમાણે પરીક્ષામાં સારી તૈયારી કરશે, એકથી ચાર જ પાઠ પરીક્ષામાં પૂછાશે, એટલે આપણે એ પ્રમાણે તૈયારી કરવાની રહેશે।